ભુજના જસ્ટા નગરમાંથી એક સાથે 10 લોકોની અંતિમ યાત્રા નીકળી. ચારે તરફ રોકકળ વચ્ચે નીકળેલી અંતિમ યાત્રામાં ભુજના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તમામ મૃતકોની ખારી નદી સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ કરવામાં આવી. 6 બાળકો, 2 મહિલા અને 2 પુરુષ ભુજનો કોટીચા પરિવાર તે સભ્યો સાથે પ્રવાસે નીકળ્યો હતો, પરંતુ આ સફર તેમની અંતિમ સફર બની ગઈ. ભરૂચ નજીક તેમની કારને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં પરિવારના 10 સભ્યો મોતે ભેટ્યા અને 2 વ્યક્તિ હજુ જીવન મરણ વચ્ચે ઝોલાખાઈ રહ્યા છે. આજે ભુજમાં મૃતક 10 વ્યક્તિઓની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ લોકો પણ જોડાયા હતા. તો ભુજના ધારાસભ્ય પણ મૃતકોની અંતિમ યાત્રામાં જોડાયા અને પરિવારને સાંત્વના પાઠવી. ગઈકાલે ચિરાઈ નજીક એક ડમ્પરનું ટાયર ફાટતા તેમનો અકસ્માત ઇનોવા કાર સાથે થયો હતો અને ત્યારબાદ ટ્રેલરે ટક્કર મારતા ઇનોવા કાર દબાઈ ગઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતદેહ કાઢતા 10 મૃતદેહ કાઢવા માટે 2 કલાક જેટલો પોલીસને સમય લાગ્યો. ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મુખ્યમંત્રીએ પણ તંત્રને મદદ માટે તાકીદ કરી હતી. આજે 10 લોકોની અંતિમ યાત્રા નીકળી હતી. પરિવાર હજુ કલ્પના પણ નથી કરી શકતું કે થયું તો તંત્રએ સરકારી સહાય મળે તેની કવાયત હાથ ધરી છે. કે ભગવાનના દર્શન કરવા જતા હતા ને વર્તી વખતે જે ગમખ્વાર બહુ મોટો અકસ્માત થયો છે, અમારા પરિવાર ઉપર નહીં, અમારા આખા સમાજ માટે બહુ મોટો આઘાત છે. ને બધાએ દુઃખની લાગણી અતિશય છે, શબ્દો નથી અમારી પાસે વર્ણન કરવા માટે. એક જ કુટુંબના 10 વ્યક્તિઓમાં ગમખ્વાર અકસ્માતમાં જે મૃત્યુ થયું છે એમાં વહીવટીતંત્ર બહુ શોકની લાગણી પાઠવે છે, તેમજ આ બાબતે જે સરકારશ્રીમાં ઉચ્ચ કક્ષાએ જે માહિતી અથવા રિપોર્ટિંગ જે કરવાનો છે એ તાત્કાલિક ધોરણે અમે વહીવટીતંત્ર એમની સાથે જ છે. એક આવો એવો પરિવાર જેને કહેવાય ને કે જ્યેષ્ઠાનગરના દરેક ઘરમાં હૃદયમાં વસેલો અશોકભાઈ ખોટિયાનો પરિવાર, એમનો તો સમગ્ર પરિવાર એ આ ભગવાને જે ઈચ્છ્યું હોય ત્યારે જે મામા ઉગલના દર્શને ગયા હોય અને આવતા આજે અકાળે અવસાન થયું છે. તે હકીકતમાં અમારું જ્યેષ્ઠાનગર આજે સમગ્ર એક દુઃખના વાતાવરણમાં છે અને આખા જ્યેષ્ઠાનગરના દરેક પરિવારના સભ્યો એમને લાગી રહ્યું છે કે પોતાના ઘરમાં